નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડીયો। શરૂ કરતા પહેલા તમને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। જૂના છેલ્લા એક વર્ષની જૂની ઈ બુક છે એ બધું જ તમે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં મેળવી શકશો। આ ઉપરાંત લેક્ચરની જે પીડીએફ છે એ પણ બધી તમે એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં મેળવી શકશો। અને એક નવું ફીચર બધા માટે ફ્રીમાં શરૂ કર્યું છે, વર્તમાન પત્રિકા। ઓકે, તો આ વર્તમાન પત્રિકા છે બરાબર દરેક યુઝર માટે અત્યારે ફ્રીમાં છે। ઓકે, તો તમે લોકો છે એપ્લિકેશનની અંદર એકાઉન્ટ બનાવશો પછી સાઇડ બારમાં તમને ફ્રી મટીરિયલનો ઓપ્શન દેખાશે। તો એ ફ્રી મટીરિયલના ઓપ્શનમાં જઈ અને તમને એક વર્તમાન પત્રિકાનું ફોલ્ડર દેખાશે। ત્યાંથી તમે 11 સપ્ટેમ્બરથી આપણે આ લોન્ચ કરી છે, તો 11 સપ્ટેમ્બરથી હાલની તારીખ સુધીની તમામ વર્તમાન પત્રિકાઓ છે એ તમે ફ્રી મટીરિયલમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો। ઓકે, તો આ ટાઈપનો વર્તમાન પત્રિકાનો સ્ક્રીનશોટ છે। માત્ર ને માત્ર 2 પેજની અંદર છે આખા દિવસના જે પણ અગત્યના કરંટ અફેર હોય છે માત્ર ને માત્ર 2 પેજની અંદર આપણે સેટ કરીને આપીએ છીએ ને આના પછીના અંકની અંદર આપણે MCQ નો સમાવેશ પણ કરેલો છે। તો એ તમે એક વખત ડાઉનલોડ કરીને જોશો એટલે તમને સમજાઈ જશે અને આને પ્રિન્ટ આઉટ કાઢીને વાંચવાની મજા આવશે। બાકી જે ઈ બુક છે એને તમે ફોનમાંથી વાંચવાની વધારે મજા આવશે, બરાબર? તો બંને વસ્તુ છે બરાબર એ જે રીતનો એનો યુઝ છે એ રીતે ડિઝાઇન કરેલી છે। બાકી શરૂ કરતા પહેલા 2 ક્વેશ્ચન તમારા માટે છે। ગ્લોબલ ક્રિપ્ટો એડોપ્શન ઇન્ડેક્સ છે એમાં ક્રિપ્ટો અપનાવનાર દેશોમાં કયો દેશ ટોચના સ્થાને છે અને ઇન્ટરનેશનલ ડે ઓફ સાઇન લેંગ્વેજીસ આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આ 2 ક્વેશ્ચન તમારા માટે છે, બરાબર? ક્વેશ્ચન તમારા માટે પૂછું છું તો એક નાનકડો આન્સર આપવાનો પ્રયત્ન કરવાનો જેથી મને પણ મજા આવે। 200 માંથી માત્ર 2 થી 3 વ્યક્તિ જવાબ દેતા હોય બરાબર, તો થોડુંક છે મારું પણ મોટિવેશન ડાઉન થઈ જાય વિડીયો બનાવવાનું। તો એક તમે ખાલી 2 પ્રશ્નના જવાબ આપો તો થોડીક વધારે મજા આવે કે કેટલા લોકો છે સિરિયસલી વિડીયોને જોવે છે, બરાબર? તો ડેઈલી જે લોકો રેગ્યુલર જોવે છે એ લોકોને ખાસ વિનંતી, જવાબ લખો તો મને થોડોક આઈડિયા આવે કે કેટલા લોકો છે સિરિયસ કે આપણા વિડીયો છે એ જોવે છે અને કેટલા લોકો સ્કીપ કરે છે। ચલો શરૂ કરીએ આજનો વિડીયો 24મી સપ્ટેમ્બરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સિમ્બેક્સ એક્સરસાઇઝ થઈ છે? સિમ્બેક્સ એક્સરસાઇઝ છે બરાબર આ ભારત અને સિંગાપોર વચ્ચે થાય છે, બરાબર? તો આન્સર આવશે સિંગાપોર। ઓકે, તો ભારત અને સિંગાપોર વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થયો છે, ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ આ સિમ્બેક્સ એક્સરસાઇઝનું આયોજન છે 21 સપ્ટેમ્બરથી શરૂઆત થઈ આની અને 21 થી 24 તારીખ એટલે આજની તારીખ સુધી આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે, 21 થી 24 સુધી। આયોજન ક્યાં થયું એવું પણ પૂછે તમને, તો આનું આયોજન થયું છે સિંગાપોર ખાતે। ગયા વર્ષે જે 2022માં જે સિમ્બેક્સ એક્સરસાઇઝ થઈ એ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે થઈ હતી અને આ વર્ષની છે એ સિંગાપોરમાં કરી છે। હવે આ સિંગાપોરમાં થઈ છે તો આ કોની વચ્ચે એક્સરસાઇઝ થાય છે? તો ભારત સિંગાપોર વચ્ચે તો થાય છે પણ કેવી એક્સરસાઇઝ છે? નેવલ એક્સરસાઇઝ છે કે એર એક્સરસાઇઝ છે? તો આ બંને દેશો વચ્ચેની નૌસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે એટલે નેવલ એક્સરસાઇઝ છે, બરાબર? તો બંને દેશોની નૌસેના વચ્ચે આ એક્સરસાઇઝ થાય છે। ભારત તરફથી આમાં કોણે કોણે ભાગ લીધો? તો INS રણવિજય આપણું જહાજ ગયું, INS કવરત્તી પણ ગયું અને INS સિંધુકેસરી, આ 3 જહાજો ગયા અને આ ઉપરાંત સમુદ્ર ગસ્તી વિમાન P-81 આણે પણ ભાગ લીધો। તો કુલ 4 વસ્તુઓ એની અંદર પાર્ટિસિપેટ થવા માટે ગઈ હતી। એક તો 3 જહાજ હતા, INS રણવિજય, કવરત્તી અને સિંધુકેસરી, એક સમુદ્ર ગસ્તી વિમાન હતું બરાબર એ P-81 એ પણ આમાં ભાગ લીધો હતો। ભારત અને સિંગાપોર વચ્ચે આ એક્સરસાઇઝની શરૂઆત થઈ હતી 1994માં એટલે કે 1994માં આ એક્સરસાઇઝ શરૂઆત થઈ અને આ વર્ષે કેટલામું સંસ્કરણ છે એવું પૂછે તો આ વખતે 30મું સંસ્કરણ છે। ગયા વખતે ઓક્ટોબર 22માં 29મું સંસ્કરણ હતું, આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં થયું અને બાકી ભારત સિંગાપોર વચ્ચે બીજી પણ એક અગત્યની એક્સરસાઇઝ થાય છે બોલ્ડ કુરુક્ષેત્ર એક્સરસાઇઝ। આ ક્યાં થઈ તો કે રાજસ્થાન ખાતે થઈ હતી। નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જાય, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા શહેર ખાતે ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમની આધારશિલા રાખી છે? આ સ્ટેડિયમની કેપેસિટી છે 30,000ની છે, બરાબર? અને આનું ઉદ્ઘાટન આધારશિલા રાખી વારાણસી ખાતેથી
બરાબર, તો આન્સર આવશે વારાણસી. વારાણસી છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમની લોકસભા બેઠક પણ છે. લોકસભાની બેઠક છે વારાણસી. બરાબર, તો એટલા માટે અત્યારે ત્યાં ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ છે એમણે આધારશિલા રાખેલી. બરાબર, કુલ 450 કરોડના ખર્ચે આ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બનશે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. આ ટાઈપનું આખું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ છે ની ડિઝાઇન છે. બરાબર, તમે આ ડિઝાઇન તમે જોવા જાવ તો અહીંયા અડધો ચંદ્ર છે. બરાબર, અહીંયા ડમરૂ જેવો આકાર દેખાય, અહીંયા બે ત્રિશુલ દેખાય છે. બરાબર, તો આ આખું જે ડિઝાઇન છે બરાબર એ કોને અનુલક્ષીને તૈયાર કર્યું છે? તો કે ભગવાન શિવ છે એમની થીમને અનુલક્ષીને તૈયાર કરી છે એમની ડિઝાઇન. તો ક્રિકેટ સ્ટેડિયમની થીમ છે બરાબર એ શું છે? તો કે ભગવાન શિવની થીમ ઉપર આખું ક્રિકેટ સ્ટેડિયમ છે એ ડિઝાઇન કર્યું છે. હવે સ્ટેડિયમ સંબંધિત છે, અહીંયા તમને જીકે ના ક્વેશ્ચન પૂછે તો ધ્યાન રાખજો કે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું એવું પૂછે તો તમારો આન્સર હશે નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ. ગુજરાતના અમદાવાદ ખાતે આવેલું છે. જે મોટેરા સ્ટેડિયમ હતું એનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કર્યું હતું, એ આપણને બધાને યાદ છે. ઓકે, એના પછી વિશ્વનું બીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ પૂછે તો એ ક્યાં છે? એ ઓસ્ટ્રેલિયામાં આવેલું છે, મેલબર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ નામ છે એનું. અને ત્રીજું જે બન્યું છે બરાબર અત્યારે કામ ચાલુ છે તો અનિલ અગરવાલ ક્રિકેટ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ આ રાજસ્થાનના જયપુરમાં બની રહ્યું છે. બરાબર, તો આ વિશ્વનું ત્રીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બનશે. હાલમાં જ ચર્ચામાં રહેલ નાગોર્નો કારાબાગ વિસ્તાર છે આ કયા બે દેશો વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે? આ પરીક્ષાની અંદર 100%ની ગેરંટી સાથે પૂછી શકે છે. લાસ્ટ યુપીએસસી નો જે પેપર ગયો ને એમાં પણ આ ક્વેશ્ચન પૂછ્યો હતો કે કયા કયા યુદ્ધના જોડકાઓ આખા પૂછ્યા હતા કે ભાઈ રશિયા યુક્રેન વોર, બરાબર એ રીતનું વિવાદિત વિસ્તારો બધું પૂછ્યા હતા. તો એમાં એક આ પણ હતું. તો અહીંયા આજે નાગોર્નો કારાબાગ વિસ્તાર છે આ અઝરબાઈજાન અને આર્મેનિયા વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે અહીંયા એક ડેવલપમેન્ટ એ થઈ છે કે અહીંયા આ બંને દેશો વચ્ચે સમાધાન કર્યું છે અને સમાધાન કોણે કરાવ્યું હતું? કે રશિયાએ. બરાબર, તો રશિયાએ એક પ્રપોઝલ મૂક્યું બરાબર આ વિવાદિત વિસ્તાર માટે, નાગોર્નો કારાબાગ વિસ્તાર માટે, અને આ બંને દેશોએ એક્સેપ્ટ કરી લીધું. અઝરબાઈજાને પણ એક્સેપ્ટ કર્યું, આર્મેનિયાએ પણ એક્સેપ્ટ કરી લીધું. બરાબર, તો અહીંયા આશા રાખીએ કે હવે આ પ્રપોઝલ પછી છે હવે આ યુદ્ધનો અંત આવી જશે. બરાબર, તો થોડીક હવે આ વિસ્તારની અંદર આપણને સ્ટેબિલિટી જોવા મળશે. ઘણા લાંબા સમયથી છે નાગોર્નો કારાબાગ વિસ્તાર છે બરાબર એના લીધે અઝરબાઈજાન અને આર્મેનિયા બંને દેશો વચ્ચે યુદ્ધ થતા હતા. બરાબર, તો આ શરૂઆત ક્યારથી થઈ? તો બંને દેશો વચ્ચે આ યુદ્ધની શરૂઆત ક્યારથી થઈ? જ્યારથી બંને સ્વતંત્ર થયા, એટલે કે 1918માં અઝરબાઈજાન અને આર્મેનિયા બંને રશિયન સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થયા. ત્યારથી આ બંને દેશો વચ્ચે છે નાગોર્નો કારાબાગ વિસ્તાર છે એ વિવાદિત વિસ્તાર. જેમ ભારત અને પાકિસ્તાન આઝાદ થયું હતું બરાબર, તો એ પછી છે જમ્મુ કાશ્મીરમાં કાશ્મીર વાળો જે મુદ્દો છે બરાબર, તો એ બંને દેશો વચ્ચે હાલની તારીખ સુધી વિવાદિત વિસ્તાર રહ્યો છે. બરાબર, તો એવી જ રીતે અહીંયા પણ એ જ ટાઈપનું હતું. બરાબર, અને નાગોર્નો કારાબાગ વિસ્તાર છે બરાબર એ હાલની તારીખ સુધી વિવાદિત વિસ્તાર છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો 1991માં એક ડેવલપમેન્ટ થઈ હતી અને સોવિયત યુનિયનનું વિઘટન થયું હતું આ સમયગાળામાં. તો નાગોર્નો કારાબાગ વિસ્તાર છે ત્યાં એક જનમત સંગ્રહ કરવામાં આવ્યું અને એને સ્વતંત્ર જાહેર કરવામાં આવ્યું. આ વસ્તુ અઝરબાઈજાનને મંજૂર નહોતી. બરાબર, તો એના કારણે પણ ઘણા યુદ્ધો થયા અને હાલની તારીખ સુધી પણ થતા હતા. પણ હવે બંને પ્રપોઝલ એક્સેપ્ટ કર્યું છે. સમાધાન કોણે કરાવ્યું હતું? કે રશિયાએ. બરાબર, ચલો એના પછી છે હાલમાં જ કયા રાજ્યના તટ પર દુર્લભ ધાતુ વેનેડિયમ મળી આવી છે? વેનેડિયમ છે બરાબર એની વિજ્ઞાનની ભાષામાં એની સંજ્ઞા કહીએ તો એ વી છે. બરાબર, એનો પરમાણુ ક્રમાંક કહીએ તો એ 23 છે. ઓકે, તો આ 2 પોઈન્ટ ખાસ યાદ રાખજો. હમણાં જ ગુજરાત રાજ્યમાંથી આ વેનેડિયમ ધાતુ મળી આવી છે એટલે આપણા માટે અગત્યનો પોઈન્ટ છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો કોણે શોધી? તો કે ભારતીય ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ મેંગ્લોર એમના દ્વારા ગુજરાતના તટ ઉપરથી છે વેનેડિયમ ધાતુ શોધવામાં આવી છે. ગુજરાતમાં ક્યાંથી શોધી એવું પૂછે તો અલંગ પાસેથી. અલંગ ક્યાં આવ્યું એવું પૂછે તો યાદ રાખવાનું ભાવનગર જિલ્લામાં આવ્યું.
ક્યાં આવ્યું છે તો કે ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે અલંગ. ત્યાંથી આ વેનેડિયમ ધાતુ મળી આવી છે. પરમાણુ ક્રમાંક 23 છે. બરાબર, તો આ ખાસ યાદ રાખવાનું છે. બરાબર. બાકી હમણાં જ જમ્મુ કાશ્મીરમાંથી લિથિયમના ભંડારો મળ્યા હતા, એ પણ આમણે શોધ્યા હતા ભારતીય ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ બેંગ્લોર. બરાબર, તો જમ્મુ કાશ્મીરમાંથી લિથિયમના ભંડારો મળ્યા હતા, એ પણ અગત્યનો મુદ્દો છે. બાકી સંજ્ઞાવી પરમાણુ ક્રમાંક 23. આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ માટે નીચેનામાંથી કયું થીમ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે? તો દિલ જશ્ન બોલે આ થીમ સોંગ છે, બરાબર, રિલીઝ કર્યું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. અહીં તમે જોવો છો, બરાબર, રણવીર સિંહ છે આમાં પરફોર્મન્સ કરતા દેખાય છે. તો થીમ સોંગ આ ગાયું કોણે એવું પૂછે તો પ્રીતમ, પ્રસિદ્ધ લોકપ્રિય સંગીતકાર છે પ્રીતમ, એમના દ્વારા ગાવામાં આવેલું છે. અને આની અંદર પરફોર્મન્સ બંને કર્યું છે, રણવીર સિંહ અને પ્રીતમ બંને દ્વારા પરફોર્મન્સ પણ કરવામાં આવેલું છે. હવે આપણા માટે અગત્યનું શું છે તો કે ઓક્ટોબર થી શરૂ થવાની છે. આ 5 ઓક્ટોબર થી વર્લ્ડ કપ શરૂ થવાનો છે અને આપણા દેશની અંદર આયોજન થાય છે, ભારતમાં આનું આયોજન થાય છે. બરાબર, તો થોડાક આ વન ડે ક્રિકેટ વર્લ્ડ કપ આઈસીસી નો છે એના આપણે અગત્યના જીકેના ક્વેશ્ચન જોઈએ. તો આમાંથી કોઈ પણ વાક્ય તમારી જીપીએસસી પરીક્ષામાં પૂછી શકે છે. તો આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપમાં અત્યાર સુધી ભારત કેટલી વખત જીત્યું તો કે 2 વખત. 183માં વેસ્ટ ઇન્ડિઝને હરાવ્યું હતું અને બીજું 2011માં શ્રીલંકાને હરાવ્યું હતું. બરાબર, તો આ ખાસ યાદ રાખશું. બાકી સૌથી પહેલો ક્યારે રમાયેલો આઈસીસી વર્લ્ડ કપ તો કે 1975માં સૌથી પહેલા રમાયો. એમાં ઇંગ્લેન્ડ છે, ઇંગ્લેન્ડની અંદર આ વર્લ્ડ કપ રમાયો અને વિજેતા બન્યું વેસ્ટ ઇન્ડિઝ, ફાઇનલમાં હરાવ્યું ઓસ્ટ્રેલિયાને. પહેલા 2 હતા એ બંને વર્લ્ડ કપ છે કોણે જીત્યા છે? બંને વર્લ્ડ કપ છે એ વેસ્ટ ઇન્ડિઝે જીત્યા છે. શરૂઆતના 2 1979 નો જે હતો, બરાબર, એ પણ વેસ્ટ ઇન્ડિઝે જીત્યો હતો. બરાબર, અને અંતિમ જે વર્લ્ડ કપ હતો, બરાબર, એ 2019માં રમાયો, ઇંગ્લેન્ડ ખાતે રમાણો હતો એ પણ, અને એમાં વિજેતા ઇંગ્લેન્ડ બન્યું, ફાઇનલમાં ન્યુઝીલેન્ડને હરાવ્યું. હવે આમાં મેચ તો ટાઈ થઈ હતી, મારા ખ્યાલથી સુપર ઓવર પણ ટાઈ થઈ હતી અને એકદમ આપણે કહીએ ને કે છેલ્લે પછી બાઉન્ડ્રી ઉપરથી કે એનાથી વિજેતા ડિક્લેરેશન કર્યું. બરાબર, તો એકદમ હાર્ટને ટચ કરી જાય એવી મેચ હતી. બરાબર, આ મેચ કદાચ મારા ઇતિહાસની અંદર મેં પહેલી આવી મેચ જોઈ હશે કે આટલી રસાકસી જોવા મળી હોય બંને ટીમ વચ્ચે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, ઓગસ્ટ 2023 માટે નીચેનામાંથી કોને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરુષનો પુરસ્કાર મળ્યો છે? ઓગસ્ટ 23 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ નો પુરસ્કાર ડિક્લેર થઈ ગયો છે. મેલ માટે ફિમેલ માટે બંને માટે ડિક્લેર થઈ ગયો છે. તો આ કોને મળ્યો છે તો કે બાબર આઝમને, પાકિસ્તાનના ખેલાડી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર મળ્યો બાબર આઝમને, પાકિસ્તાનના ખેલાડી છે. હું તમને જાન્યુઆરી થી લઈને અત્યાર સુધીના ઓગસ્ટ સુધીના તમામ યાદ રખાવી દઉં છું એક જ સ્લાઇડની અંદર. કયા દેશના છે અને કોને મળ્યો, 2 વસ્તુઓમાંથી યાદ રાખવાની છે. જુલાઈમાં ક્રિસ વોક્સને મળ્યો હતો, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. ત્યાર પછી જૂનની અંદર કોને મળ્યો હતો? વાનિંદુ હસરંગાને મળ્યો હતો, એ શ્રીલંકાના ખેલાડી છે. આમણે મારા ખ્યાલથી હવે નિવૃત્તિ પણ જાહેર કરી દીધી, એના કારણે આ ન્યૂઝમાં હતા. મે 2023માં હેરી ફેક્ટરને મળ્યો હતો, આયર્લેન્ડના ખેલાડી છે. ત્યાર પછી એપ્રિલમાં મળ્યો હતો ફકર જમાનને, પાકિસ્તાનના ખેલાડી. માર્ચમાં સાકિબ અલ હસનને મળ્યો હતો, બાંગ્લાદેશના ખેલાડી. ફેબ્રુઆરીમાં મળ્યો હતો હેરી બ્રુકને, ઇંગ્લેન્ડના ખેલાડી છે. અને બાકી જાન્યુઆરીની અંદર મળ્યો હતો શુભમન ગિલને, એ ભારતના ખેલાડી છે. સૌથી પહેલો 2021માં જાહેર થયો હતો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ, એ ઋષભ પંતને મળ્યો હતો, એ પણ ભારતના ખેલાડી છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, ઓગસ્ટ 2023 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મહિલાનો પુરસ્કાર અર્લિન કેલીને આપવામાં આવ્યો છે, તે કયા દેશના છે? તો અર્લિન કેલીને આ પુરસ્કાર મળ્યો છે, એ આયર્લેન્ડના છે. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. અહીંયા મહિલાઓ માટેના પણ હું તમને છેલ્લા લગભગ જાન્યુઆરીથી લઈ, બરાબર, અને અત્યારે ઓગસ્ટ સુધીના બધા જ યાદ રખાવી દઉં છું. તો અહીંયા સૌથી પહેલા વાત કરીએ ઓગસ્ટથી. ઓગસ્ટમાં અર્લિન કેલીને મળ્યો છે. એની પહેલા જુલાઈમાં એસ્લે ગાર્ડનરને મળ્યો હતો. અર્લિન કેલી આયર્લેન્ડના ખેલાડી, એસ્લે ગાર્ડનર છે ઓસ્ટ્રેલિયાના ખેલાડી. એસ્લે ગાર્ડનરને જૂન અને જુલાઈ બંનેમાં મળ્યો હતો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ, ઓસ્ટ્રેલિયાના ખેલાડી. અને આ ઉપરાંત એમને ડિસેમ્બર 2023માં પણ મળ્યો હતો અને ફેબ્રુઆરી 2022માં પણ મળ્યો હતો. તો છેલ્લા હું તમને વાત કરું ને તો છેલ્લા લગભગ 1 વર્ષમાં
એમને કુલ 4 વખત છે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મળી ગયો છે. તો જુલાઈ, જૂન, ફેબ્રુઆરી અને ડિસેમ્બર આ ચારેયમાં કોને મળ્યો? એસ્લે ગાર્ડનરને મળ્યો છે. મે મહિનાની અંદર છે થિપ્ચા પુથવોંગને મળ્યો છે, થાઈલેન્ડના ખેલાડી. નારુમો જોઈવોઈ એમને એપ્રિલ માટે મળ્યો છે, એ પણ થાઈલેન્ડના ખેલાડી છે. માર્ચમાં મળ્યો તો હેનરીએટ ઇસિમોમે, રવાંડાના ખેલાડી. ફેબ્રુઆરીની અંદર એસ્લે ગાર્ડનરને મળ્યો હતો. અને બાકી જાન્યુઆરીમાં મળ્યો તો ક્રિસ ઇવાન્સને, ઇંગ્લેન્ડના ખેલાડી છે. સૌથી પહેલો મળ્યો તો શુભમન ઇસ્માઇલ, સાઉથ આફ્રિકાના ખેલાડી. તો બસ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથમાંથી જો ક્વેશ્ચન પૂછે તો આની બહારનું તો ના જ હોય. હાલમાં જ પ્રમીલા મલિક એ કયા રાજ્યના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ? પણ કેના ભાઈ? તો કે વિધાનસભાના. તો અહીંયા એક નાનકડું પ્રશ્નની અંદર કરેક્શન છે. પ્રમીલા મલિક કયા રાજ્યની વિધાનસભાના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે? તો આ ઓડિશા રાજ્યની વિધાનસભાના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઓડિશા રાજ્યની વિધાનસભાના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ તરીકે પ્રમીલા મલિક ચૂંટાયા છે. તેઓ કુલ 6 વખત વિધાયક તરીકે ચૂંટાયેલા છે. સૌથી પહેલી વખત 1990માં વિધાયક બન્યા. એના પછી 2000, 2004, 9, 14 અને 19માં તે વિધાયક બનેલા હતા. બરાબર. બાકી કર્ણાટક રાજ્યની અંદર સૌથી પહેલા મુસ્લિમ સ્પીકર બન્યા છે વિધાનસભાના, એમને યાદ રાખીશું, યુટી ખાદર. આ પણ હમણાં જ બનેલા છે છેલ્લા 2-4 મહિનાની અંદર. અને ગુજરાત રાજ્યના વિધાનસભાના સ્પીકર પણ આપણે યાદ રાખીશું, શંકરભાઈ ચૌધરી. ઓકે. ગુજરાત રાજ્યમાં પણ તમને પૂછી શકે છે કે સૌથી પહેલા મહિલા સ્પીકર કોણ? વિધાનસભાના મહિલા સ્પીકર એ હતા નીમાબેન આચાર્ય. ઓકે. તો એમને પણ યાદ રાખીશું, ભુજના છે. બરાબર. કચ્છ જિલ્લામાં ભુજ તાલુકા. એના પછી નેક્સ્ટ વાત કરીએ, થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોની અંદર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે આઈસીએમઆર, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ, એમના દ્વારા કેરળ રાજ્યને કયા વાયરસ માટે ટેસ્ટ કિટ, ટુનેટ પોર્ટેબલ ટેસ્ટ કિટ છે એને મંજૂરી આપવામાં આવી છે? તો કેરળ રાજ્ય છે, બરાબર, ત્યાં નિપા વાયરસના કેસ વધી રહ્યા છે. તો નિપા વાયરસ માટે ટેસ્ટિંગ માટે ટુનેટ પોર્ટેબલ ટેસ્ટ કિટ છે એને મંજૂરી આપી છે આઈસીએમઆર. હાલમાં જ કઈ સંસ્થા છે? એને નોર્થ ઇસ્ટનો એક પશુ છે મિથુન. મિથુન તમે જોવા જાવ તો આમ ભેંસ જેવું દેખાય થોડું. બરાબર. સર્ચ કરજો ગૂગલમાં ઇમેજ. તો આ ટાઈપનું જે પશુ છે એને ખાદ્ય પશુનો દરજ્જો આપેલો છે. બરાબર. તો મિથુન નામનું જે પશુ છે, બરાબર, એને ખાદ્ય પશુનો દરજ્જો આપ્યો છે. બરાબર. ત્યાર પછી કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી કૃષક મિત્ર યોજના છે એની શરૂઆત કરવામાં આવી છે? તો મધ્યપ્રદેશ સરકારે શરૂ કરી છે. મધ્યપ્રદેશમાં અત્યારે 55 જિલ્લા થઈ ગયા છે મારા ખ્યાલથી. બરાબર. 55મા જિલ્લાને પણ હમણાં જ મંજૂરી મળી છે. તો આ બધું યાદ રાખજો. 53મો મોહગંજ હતો, એના પછી બીજા 2 બન્યા હતા. હાલમાં જ કયા દેશમાં સંસદ છે ત્યાં 1000 વર્ષ જૂના એલિયનના શવ છે એને રજૂ કરવામાં આવ્યું હતું? તો મેક્સિકોની સંસદમાં 1000 વર્ષ જૂના એલિયનના શવને રજૂ કરવામાં આવ્યું હતું, જેના કારણે ચર્ચાનો વિષય બન્યો. તો 24મી સપ્ટેમ્બરના વિડીયોને અહીંયા સમાપ્ત કરીશું અને મળશું 25મી સપ્ટેમ્બરના વિડીયોમાં. તો ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.